તો જોબ અપડેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આઈઆઈટી મોડાસા ખાતે ભરતી મેળાનું આયોજન કરેલ છે. તો તેના આજના ન્યૂઝ છે. તો મિત્રો, મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ યોજના અંતર્ગત આઈટીઆઈ મોડાસા ખાતે ભરતી મેળાનું આયોજન આગામી એટલે કે કાલ 3/8/2019ના રોજ સવારે 10 કલાકે કરવામાં આવ્યું છે. જેમાં અરવલ્લી જિલ્લાના દ્વારકેશ ઓટો એજન્સી, મોડાસા નગરપાલિકા ગુરુકૃપા ફાસ્ટ લિમિટેડ, પવન ઓટો એજન્સી વગેરે તેમજ અન્ય એકમોમાં ટુ વ્હીલર, મિકેનિકલ મોટર વ્હીકલ, મિકેનિકલ ડીઝલ, ડ્રાફ્ટમેન, સિવિલ સર્વિસર, આશા, વાયરમેન, પ્લમ્બર, એકાઉન્ટિંગ વગેરે ટ્રેડમાં એપ્રેન્ટિસની ભરતી કરવામાં છે. જેમાં નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવાર ભાઈઓ તથા બહેનો પોતાના અસલ પ્રમાણપત્રો તથા એક નકલ સાથે આઈટીઆઈ મોડાસામાં હાજર રહેવા અનુરોધ છે. તો મિત્રો, તમે કોઈ જો આ વિડીયો જોતા હોય ને તમે કોઈ આઈટીઆઈ કરેલું હોય તો મોડાસા ખાતે ભરતી મેળાનું આયોજન છે. તો મિત્રો, આ સારી તક કહેવાય. આ તક જવા ન દેવાય કે ઝડપી લેવાય. એ માટે કાલે એટલે કે 3/8/2019ના રોજ સવારે 10 કલાકે ત્યાં મોડાસા પહોંચી જવાનું અને તમારા અસલ પ્રમાણપત્રોનું એક નકલ સાથે આઈટીઆઈ મોડાસા હાજર રહેવાનું રહેશે. આ આચાર્ય આઈઆઈટીના મોડાસા જે હેડ છે તેના દ્વારા આ બહાર પાડવામાં આવેલું છે ભરતી મેળાનું આયોજન. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.